જામ કંડરણા સહિત સમગ્ર ગુજરાતભરમાં છેલ્લા એક સપ્તાહથી આકાશમાંથી અગનગોળા વરસતા જનજીવન ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે। જામ કંડરણા પંથકમાં ગગનમાંથી અગનગોળા વરસી રહ્યા છે, જ્યારે સૂર્યનારાયણના અસલે મિજાજથી વૈશાખી તાપમાન ઉચકાઈ રહ્યું છે। ભારે ગરમીના પ્રકોપથી જનજીવન સેકાઈ રહ્યું છે, ત્યારે ધૂમધખતા તાપથી બચવા પશુ પક્ષીઓ છાંયડો શોધીને બળબડતા તાપમાં આરામ કરતા નજરે પડે છે। જામ કંડરણામાં જાણે કુદરતી 144ની કલમ લગાવી હોય તેમાં ઉનાળામાં ભરબપોરે કરફ્યુ જેવો માહોલ જોવા મળી રહ્યો છે। જામ કંડરણા શહેરમાં 42 ડિગ્રી તાપમાન લોકો બને ત્યાં સુધી ઘરમાં જ પૂરે રહેવાનું પસંદ કરે છે। એકલ દોકલ ભટકતા પ્રવાસી સિવાય રોડ રસ્તાઓ બજારો સ્વયંભૂ બંધ હોય તેવા દ્રશ્યો જોવા મળે છે। પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ચાલુ હોય જેને લઈ જામ કંડરણામાં PGVCL વિભાગ દ્વારા પાવર સપ્લાય પણ અવારનવાર બંધ કરાઈ રહ્યો છે, જેને લઈને જામ કંડરણાના રહીશોને પરસેવે નહાવાનો વારો આવ્યો છે। હાલ જિલ્લા પ્રશાસન દ્વારા યલો સિગ્નલ અપાયું છે અને સાથે હીટવેવને લઈ અપીલ પણ કરી છે કે બપોરને સમયે કામ સિવાય બહાર નીકળવું નહીં, પાણી લીંબુ શરબતો પણ ખૂબ પીવાની સલાહ આપી છે। સાથે જ પ્રશાસન દ્વારા પશુ પક્ષી માટે અગાસી પર પાણીના કુંડા મૂકવાની અપીલ કરાઈ હતી। પણ આજે ગરમીનો રેકોર્ડ છે, ઓણ સાલ તો વધારે છે ગરમી, 43 ડિગ્રીએ પારો પહોંચી જાય છે અને પબ્લિક આમ જનતા બધા ત્રાહિમામ પોકારી ગયા છે ગરમીથી। પણ જે આપણે કલેક્ટર સાહેબે કીધું છે કે 12-4 સુધી બહાર નહીં નીકળવાનું, યલો એલર્ટ જાહેર કર્યું છે, હીટવેવની આગાહી છે, તો નાના બાળકોએ વૃદ્ધોએ બધાને સૌનો ખ્યાલ રાખવાનો બસ। અને આ ગરમી તો આજુ બાજુ બહુ અસહ્ય છે। તમને અહીંયા પબ્લિકની અવરજવર કેવી દેખાય છે? 12-4ના ગાળામાં તો બિલકુલ એકદમ સુમસાન રોડ ભાસે છે, કોઈ વાહન વ્યવહાર બધા બંધ હોય છે, તડકાના હિસાબે કોઈ પબ્લિકની અવરજવર રહેતી નથી। 4 પછી થોડું થોડું પબ્લિક બહાર નીકળે છે। જામ તાલુકાને જાહેર જનતાને અપીલ કરું છું કે જામ પલવા સહિત સમગ્ર ગુજરાતભર અસહ્ય તાપમાન ઊંચું રહ્યું છે। 40-42 ડિગ્રી તાપમાનમાં જનજીવન અસ્ત વ્યસ્ત બની ગયું છે, ત્યારે ચાલુ વર્ષ જિલ્લા પ્રશાસન દ્વારા થલો સિંગલ આપી લોકોને અપીલ કરી છે કે બપોરના 12-4 સમય બિનજરૂરી બહાર નીકળવું નહીં, જો નીકળવાનું થાય તો આંખને નુકસાન ન થાય એ માટે ગોગલ્સ પછી સુતરાઉ કપડાં ટોપી પહેરીને નીકળવું, પાણી ખૂબ પીવું, લીંબુ શરબત ઠંડા પીણા ચાલુ રાખવું। આ તાપમાનને લઈને કોઈપણને ચક્કર આવવા અશક્તિ જેવું લાગે ત્યારે તાત્કાલિક નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ચાલ્યા જવું। જામપણો તાલુકામાં ચિત્રાવળ, ધોળીધાર, રાયડી અને સાતુગઢ સામુ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલ છે, તો તમને જામપણા તાલુકા લેવલે રેફરન્સ હોસ્પિટલ આવેલ છે, ત્યાં જરૂરી તાત્કાલિક સારવાર માટે જવું। અને આ તાપમાન જનજીવનને જેટલું તાપમાન અસર કરે છે તેટલું જ પશુ પંખીને પણ અસર કરે છે, ત્યારે માનવતા રાખીને આપની અગાસીમાં પાણીના કુંડા મૂકો, પક્ષીઓને બચાવો, પર્યાવરણને બચાવવા વૃક્ષો વાવો, બસ આટલી જ મારી તાલુકા પ્રશાસન વતી જાહેર જનતાને અપીલ છે। અતુલ લશ્કરી સાથે અલ્પેશ ત્રિવેદી, લાઈવ ગુજરાત ન્યૂઝ, ધોરાજી।